વિડિયો જોતા પહેલા અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો જેથી તમે અમારા વિડિયો જોઈ શકો સૌથી પહેલા। हो એવું ના થાય કે બહુ મોડું થઈ જાય, જોતા જોતા એ સમય વીતી જાય। હો થોડો સમય છે હવે મારી પાસે, થોડો સમય છે હવે મારી પાસે, એક વાર કહું છું ફરી નહીં કહું। ओ जारे तमे आवशो त्यारे हूँ नहीं रहूं, जारे तमे आवशो त्यारे हूँ नहीं रहूं। हो એવું ના થાય કે બહુ મોડું થઈ જાય, જોતા જોતા એ સમય વીતી જાય, જોતા જોતા એ જાનું સમય વીતી જાય।